પક્ષીઓનું ઘર. ટૂંકમાં કેવું હોય તો ચબૂતરો એટલે શું કે પક્ષીઓનું ઘર, જ્યાં પક્ષીઓ માટે ચણ અને પાણીની પણ વ્યવસ્થા હોય છે. તો તમે જ્યારે ગામમાં પ્રવેશો, ચબૂતરો ક્યાં બાંધવામાં આવે? એક તો ગામમાં પ્રવેશતાની સાથે ચબૂતરો હોય અથવા ગામની વચ્ચે હોય, બરાબર? અને ચબૂતરો હોય છે ને એ ઊંચો રાખવામાં આવે છે. ચબૂતરો જાણે કે આપણે કેમ પાણીની ટાંકી જોવો છો તમે કેટલી ઊંચી હોય છે, એ રીતે ચબૂતરાને પણ ઊંચો રાખવામાં આવ્યો છે. અને બરોબર તમે જોવો છો કે ગામની વચ્ચે છે, બરાબર? તમે ચિત્ર જોજો તો તમને વધારે ખ્યાલ આવશે. પછી નીચે ઓટલો રાખવામાં આવે છે. એમાં બધા પ્રવાસીઓ હોય કે કોઈ માણસ થાકી ગયા હોય તો ત્યાં ટાઢા છાંયે બેસવાની પણ સગવડ હોય છે, બરાબર? નીચે જો ગાય છે, ગાય છે, કૂતરો છે, બકરી છે, એ ચબૂતરાના ઠંડા છાંયે રમે છે, બરાબર? કબૂતરો છે અને બકરી બેઠી છે. અને માણસ પણ પોતાનો થાક ઉતારવા ક્યાં બેઠો છે? ઓટલા ઉપર ટાઢા છાંયે. કારણ કે ઉપર છત હોય છે, એનો છાંયડો નીચે ઓટલા ઉપર પડે છે, એટલે ટાઢા છાંયે માણસ બેઠો છે. પછી એક નિશાની રાખવામાં આવી છે, તમે જોઈ શકો છો નિશાની રાખી છે. તો એનું કારણ નિશાની રાખવાનું શું કે ચણ છે એ ઉપર નાખવામાં આવે છે ચબૂતરામાં. તો એ માણસ નિશાની ચડીને ઉપર ચબૂતરામાં ચણ નાખવા જવા માટે એક નિશાની રાખી છે, બરાબર? અને સ્તંભ રાખવામાં આવ્યા છે. પછી ઉપર છત બાંધવામાં આવી છે. એ સ્તંભ શેના માટે? કે આપણે એમાં ચણ નાખી શકીએ એટલે બાંધવામાં આવ્યા છે, જગ્યા રાખવામાં આવી છે ચણ નાખવા માટે. પછી તમે જોવો છો કે નીચે પાણીની ઠીપ બાંધવામાં, જે ઠીપ કહેવાય, જે પાણીનું બાંધ્યું છે ને એ ઠીપ કહેવાય. શું કહેવાય? ઠીપ. તો શેના માટે? કે પક્ષીઓ ચણ ચણી અને પાણી પીવું હોય તો એ ઠીપમાંથી પાણી પી શકે છે, બરાબર? અને એને તડકો ના લાગે કે વરસાદથી રક્ષણ મેળવવા માટે, પછી ઉનાળામાં ગરમીથી રક્ષણ મેળવવા માટે અને શિયાળામાં ઠંડીથી રક્ષણ મેળવવા માટે ઉપર છત બાંધવામાં આવી છે, જેથી કરીને પક્ષીઓને કઈ તકલીફ પડે, એકેય ઋતુમાં કઈ તકલીફ પડે નહીં, બરાબર? તો આ તમે ઘણી જગ્યાએ તમે ચબૂતરો જોયો હશે અને આ ચિત્રમાં પણ જોઈ શકો છો કે પક્ષીઓ બેઠા છે, કોઈ ચણે છે, કોઈ પાણી પીવે છે, બરાબર? અને નીચે માણસ બેઠો છે ઠંડા છાંયે. તો એટલું યાદ રાખવાનું, આપણે જો ચબૂતરો જોવો હોય તો આપણા ગામમાં કોઈ બી ચબૂતરો હોય તો તમારે એને જોવાનું અને એનું નિરીક્ષણ કરવાનું કઈ રીતે બાંધવામાં આવ્યો છે. તો હવે કોઈ બી એક ચબૂતરાની મુલાકાત લેવાની, બરાબર? હવે હું તમને ચબૂતરાના પ્રશ્નોના જવાબ લખાવી, બરાબર? તો તમે ધ્યાનથી લખજો કે ચબૂતરો કોના માટે બાંધવામાં આવ્યો હતો. આનો કોઈ પાઠ નથી, મેં તમને સમજાવ્યો એ પાઠમાંથી તમારે આ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચબૂતરો કોના માટે બાંધવામાં આવ્યો હશે? ચબૂતરો કોના માટે? આપણે ચિત્રમાં જોઈ અને આ પ્રશ્નના જવાબ આપવાના છે. કોના માટે બાંધવામાં આવ્યો હશે? તો એનો જવાબ થશે કે ચબૂતરો પક્ષીઓને ચણ નાખવામાં બાંધવામાં આવ્યો હશે. પક્ષીઓ માટે બાંધવામાં આવ્યો હશે.
બાંધવામાં આવે છે. હવે ત્રીજો પ્રશ્ન શું છે કે ચબૂતરા પર છત શા માટે છે? ચબૂતરા પર છત શા માટે છે? તેનો જવાબ શું આવશે કે આગળ મેં તમને સમજાવ્યું એમ કે પક્ષીઓને શિયાળામાં ઠંડીથી રક્ષણ મળે, ઉનાળામાં ગરમીથી રક્ષણ મળે, અને ચોમાસામાં વરસાદથી રક્ષણ મળે. એટલે ચબૂતરા ઉપર છત બાંધવામાં આવે છે. આપણે આપણા ઘરે જોઈએ છે છત હોય છે કારણ કે આપણે પણ શિયાળામાં ઠંડીથી રક્ષણ મળે, ઉનાળામાં ગરમીથી મળે અને ચોમાસામાં વરસાદથી રક્ષણ મળે. એટલે આપણે પણ ઘરે છત બાંધવામાં આવે છે. એવી રીતે ચબૂતરાને પણ છત બાંધવામાં આવે છે. પાંચમો પ્રશ્ન શું છે કે નિસરણીનો શો ઉપયોગ થતો હશે? નિસરણીનો શો ઉપયોગ તમારે નોટબુકમાં પેલા પાઠ લખવાનો, પછી આ પ્રશ્નના જવાબ તમારી જાતે પાઠ બનાવવાનો છે, ચિત્ર જોઈ. બરોબર? હું પ્રશ્નના જવાબ લખાવું કે નિસરણીનો શો ઉપયોગ થતો હશે? તો નિસરણીનો ઉપયોગ પક્ષીઓને ચણ નાખવા જવા માટે થતો હશે. તમને બધાને સમજાયું કે ઊંચો હોય એકદમ એટલે નિશાની મૂકવામાં આવે છે અને ઉપર ચડીને ત્યાં પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. બરાબર? તમે ચબૂતરાનું ચિત્ર સામે છે તે જોઈ લેજો. ચિત્રમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? આગળનો પ્રશ્ન શું છે કે ચિત્રમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો બધા ચિત્ર જુઓ સામે. કયા કયા પ્રાણીઓ છે? તો ચિત્રમાં કૂતરો, બકરી અને ગાય છે. બરોબર? ગાય વગેરે પ્રાણીઓ જોવા મળે છે. હજી કોઈને આખા પ્રશ્નના જવાબ લખતા નથી આવડતા? પ્રશ્નના જવાબ આવી રીતે આખા લખવાના છે. બરાબર? હવે જો આ પ્રશ્નના જવાબ
અક્ષય